बनासकांठा जिल्लामां कोविड 19 सेवा टीम द्वारा जिल्लामां कोई पण तालुकामां लोहीनी अछत न सर्जाय अने जिल्लावासीओने सरळ लोही मळी रहे ए माटे टीम द्वारा ब्लड डोनेशन कैम्पनुं आयोजन करवामां आव्युं हतुं, जेमां आजे पालनपुर खाते योजाएल रक्तदान कैम्पमां 200 बॉटल रक्त एकत्रित थयुं हतुं। बनासकांठा कोविड 19 टीम द्वारा आजे पालनपुर खाते रक्तदान कैम्प योजायो हतो। पालनपुर योजाएल रक्तदान कैम्पमां पोलीस विभागे मोटी संख्यामां रक्तदान करी सेवाना कार्यमां सहभागी थया हता। आ कोरोना महामारी चाली रही छे તે દરમિયાન ઘણી બધી સેવાકીય સંસ્થાઓ જે છે એ પોતપોતાની રીતે સમાજને વધુ સેવા આપવાનું યોગદાન કરી રહેલ છે। તે પૈકી બનાસકાંઠા કોવિડ 19 સેવા ટ્રસ્ટ પણ આ બાબતે ખૂબ જ ઉમદા કાર્ય કરી રહેલ છે। તે કાર્યના ભાગરૂપે આજરોજ આદર્શ હાઈસ્કૂલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ અને અમારી પોલીસ ડિપાર્ટમેન્ટનો સંપર્ક કરીને તેઓએ આ બાબતે સહયોગ માગતા અમે અમારી પોલીસ જે બ્લડ ડોનેશન કરવા ઈચ્છિત છે એમને પ્રોત્સાહિત કરીને વધુમાં વધુ પોલીસ બ્લડ ડોનેટ કરે એવું પ્રયત્નો કરતા ઘણી બધી પોલીસ અત્યારે બ્લડ ડોનેટ કરી રહેલ છે અને આ માનવતાનું બહુ ઉમદા કાર્ય છે। હું આ ટ્રસ્ટને બિરદાવું છું અને આ એમના સેવાકીય કાર્યોમાં સમય બહુ પ્રગતિ કરે અને ખૂબ સારું કામ કરે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું। આ ટીમ દ્વારા જિલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં 6 જેટલા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યા હતા, જેમાં અંદાજે 900થી વધુ રક્તની બોટલો એકત્ર કરવામાં આવી હતી। જિલ્લા ભાજપ પ્રમુખે પણ યુવાનોના સેવા કાર્યને બિરદાવ્યું હતું। બનાસકાંઠાની કોવિડ 19 સેવા ટીમ દ્વારા અમારા યુવાન કાર્યકર્તાઓ સમગ્ર જિલ્લાની અંદર 1000 જેટલી રક્તની બોટલો એકત્રિત કરવાના છે। આ છઠ્ઠો કેમ્પ અહીંયા પાલનપુરની અંદર આદર્શ હાઈસ્કૂલમાં આજે યોજાઈ રહ્યો છે। હું ધન્યવાદ આપીશ એ યુવા ટીમને અને સાથે સાથે પોલીસ કર્મીઓને કે જેમણે મન મૂકીને આની અંદર રક્તદાન કરવા માટે અહીંયા આવ્યા છે અને ગઈકાલે પણ દિયોદરની અંદર 197 બોટલ એકત્રિત કરી હતી। સમગ્ર જિલ્લાની અંદર જે પ્રકારે સેવાકીય કામ ચાલી રહ્યું છે એમાં સૌથી વધારે ઉમદા કાર્ય આ છે, કારણ કે આવનાર સમયની અંદર અનેક પેશન્ટોને રક્તની જરૂર પડવાની છે, ત્યારે આગોતરું આયોજન કરીને અમારી આ સેવા ટીમ દ્વારા યુવાન કાર્યકર્તાઓ દ્વારા કોઈપણ પ્રકારના મીડિયાની અંદર પ્રચાર પ્રસાર કર્યા સિવાય અનેક યુવાનોને પ્રેરણા આપીને આ રક્તદાન કરી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપ તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ પ્રકારનું સેવાકીય કામ કરતા રહે એ માટે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું। કોવિડ 19 ટીમ દ્વારા જિલ્લાના પાલનપુર, દિયોદર, વડગામ, ડીસા, ધાનેરા, કાંકરેજ, થરાદ, વાવ, દાંતીવાડા, પાંથાવાડા, સુઈગામ, લાખણીમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું। બનાસકાંઠા કોવિડ 19 દ્વારા અમારું એક ગ્રુપ બનાવીને બનાસકાંઠામાં જરૂરિયાત પડતી બ્લડ ડોનેટ કેમ્પ રાખે, આજે અમારો 6ઠો કેમ્પ છે પણ આ કેમ્પની અંદર બહુ સારું એવું લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે। 200થી વધુ લોકો બ્લડ ડોનેટ કરશે અને આગળ અમે લગભગ 5 કેમ્પ કર્યા એની અંદર 700થી ઉપર બ્લડ ડોનેટ થયું છે। અમારું આખા જિલ્લામાંથી 1000 ઉપર બ્લડ ડોનેટ કરે અને દરેકને જરૂરિયાત પડતી બ્લડ લોકો છે કામ આવે એ અમારી ટીમની આશા છે। આજના કેમ્પની અંદર હાલ 200 ઉપર એકત્રિત થશે। બનાસકાંઠા કોવિડ 19 સેવા ટીમ આ પ્રસંગે DYSP આર કે પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રભારી નંદાજી ઠાકોર, જિલ્લા ભાજપ યુવા મોરચાના પ્રમુખ હરેશ ચૌધરી, જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ, ડાયાભાઈ પિલિયાતર, બનાસ મેડિકલ કોલેજના ચેરમેન PJ ચૌધરી સહિત રક્તદાતાઓ અને સેવા ટીમ ઉપસ્થિત રહી હતી।